એક દી ભાઈ નો કારણ કે બાપ જેને નાનપણથી ને જેને દુઃખ જોયું છે ને અને કે છે ને કે કાંટાનો આંધનારો હોય ને ભાઈ એ કાંટો ભાઈ કોઈ ની પીડાની ન ખબર એ તો જેને કાંટો ભાઈ જેને ઋષિના ડહર લાગ્યા હોય ને ભાઈ ખબર હોય મારા પણ મા બાપ હતો એને સપને બાપનું સુખ જોયું નથી સપને જેને બાપનું સુખ જોયું નથી ભાઈ ભાઈઓના સુખ નથી જોયા એને જગતના સુખ નથી જોયા મરી જાય પહેલેથી અને ખરેખર જે કે છે મરી જાય કે જેના માથે દુઃખ હોય ને એના માથે દુઃખ જ હોય ભાઈ ઓર તો દેવી માથે થાય ભાઈ આ સેવા ભવાની એ હાલત કારણ કે આ તારાણાની જગ્યા માથે જ્યારે રહેતા ને ભાઈ કુંડલામાં ઉસારો ભરી નાના સાપરાની મલીબા પોતાનું જીવન ગુજારે પણ રેવા એક નાનું એવું સાપરું હતું ને મરી નાખ્યું સાપરું હરગી ગયું પછી જગત હતું મરી નાય ભાગી નીકળ્યું ક્યાં જાય જગત બાપ હોય તો બાપ પાયે રહી દુઃખની વાતો કરે ભાઈ હોય તો ભાઈ પાયે બાપ હોય તો બાપ કદાચ દીકરા હોય ને હોવરાનો ઘરની માલિકમાં બાપ બેઠો હોય તો દીકરાએ પોતાના સંતાન માથે દુઃખ હોય ને તો એ દીકરા બાપ પાસે જઈને જાય કે બાપા જગતમાં મારો કોઈ આધાર નથી પણ ભલા માણા ઓલાજી છે માથેથી તો નાનપણની માલિકાથી બાપનો છાંયો વહી ગયો હતો અને આ તારાણાની જગ્યા માથે આ શિવલો 2-5 બકરા આવી છે બગડાની માલિકા હાલી નીકળ્યો અને બગડાની માલિકા જાતો હોય છે ને માણા તો રોતા આવી છે માણાનો રોતાય છે પણ વનના ઝાડવા રોતાય છે મરી નાય એકલો 2-5 બકરા લઈને સિમની માલી પાસે સારતો હોય છે સમય આવે ને સમય સાંભળે મરી નાય એટલે સમય ભાઈઓ નહીં સાંભળ્યા હોય ને બાપ નહીં સાંભળ્યો હોય મારા બાપ દહલાની દીદી રૂઠી માયા મેલી માયા મરી ના તેથી પોતાના હતા એ તો કોઈ ધણી નતું પીનું પણ અમારે ખરેખર ગ્રહનો ભાગ્યો તો આમ તો મારા બાપ રૂપાની દીદી છે મરી જાય શું લેવા કે આજ સુખની ઘડી છે ને આજ ભેગા છે એવું નથી જ્યારે આવડા પહોળાનું કોઈ નતું ને તેથી અમારે સવા બાપાએ આશરો આપ્યો પોતાના દીકરા કોને મર્યા એને નાનેથી મોટો કર્યો એનું કોઈ નતું ત્યારે મરી ખોડિયાર મરી ધાવડી ગડી
વિચાર તો કરો બની ના ધીરે ધીરે સમય જવા માંડ્યો ને માથાની મારી પાસે જીવાય કોઈ પડી ગઈ ભલા મળાય કાઢવા વાળું કોઈ ન બને મરી નાય આવું દુઃખ તો જેને જોયું છે ને હોય ખબર ભાઈઓ નહીં પાયે માયા નહીં ધન નહીં બાપના દીકરા નહીં કેના પાયે જઈને ઉભો રહી ત્યારે અમારા સવા બાપા એમ કે કાંઈ મોરબીના દવાખાને લઈ ગયા છે હાલ સુલા તારા બટા તારું કોઈ નથી ને પણ આજ તને મારા દીકરા ગુણ તને નાનેથી મોટો કરી છે અને ખરેખર શિવા ભુવા આ એનું એક ઋણ છે ને એના ઋણમાંથી કોઈ જગતમાં નહીં સુકાયો જાજા જહના મારા બાપ રૂપાની દાવડી તને જાજા જહના આ હવા શેરનો હાયરો આ ભાવ તોડતી મારા દાદા એ રૂપાની દીદી મરી દાવડી મારા બાપ મોગા જેવા ઝાડવા મારા બાપ રૂપા જેવા તને ઝાડવા નહીં મળે જગતમાં શું લેવા કે શિવલા આજ કદાચ તારી દેવી પાસે તારા મનની કરાવી છે ને પણ એમાં મારો આમ જો આજ મેરડી પાસે તારા મનની કરાવી ને પણ એમાં મારી ધાવડીનો બધા જહ છે પણ જોઈજે હું સંગાથન બની એ હું સંગાથન બની હું નો ઘાસુરદાસ દી હું ધાવડી સંગાથન પહુડાનો મારો ભલાયો મને વિખાવા દેતી નહીં જગતમાં તું બોલી છું કે જગત માયા મેલે પણ રૂપલાની દેવી માયા નો મેલું મરી નાય તો કદાચ મારી વસ્તીના કામ કરું એટલું નહીં પણ કોઈ રૂઠી જાય અને બટા તો રૂઠેલીને નો મનાવું ને તેથી તો મને જાપરાનો કણકો મને રૂપલાની મને આવડીને ખાઈ તો આરામ થાય ઓ આવડીને ખાઈ દો કામ કર્યા એટલું નહીં પણ યજ્ઞ તું દવાખાને હતો ની દવાખાને સમજો મરણ પથારી દુનિયાના ડોક્ટરે હાથ મળ્યો હતો ને તેથી મેં રૂપલાની ધાવડીએ બાવડું થયેલું તો બતાવો હાલ હાલ મારા લાખલા હાલ યજ્ઞ તું તારા હોનાના હાડકા નો કરી દઉં અને તારો તું આપણે ડોક્ટર નો બનું તેથી મને રૂપલાની દેવીને મને ધાવડીને ખોટ થાય
વાહ વાહ મળી વાહ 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 મરી વાહ હા મળી आज कदा जो मरी धावनी बोली हुई मरी लोढ़ानी मली पर लीटा हुई और ये दी मरा लाखा बुआ मुखे भूली जाऊ बेटा आ मरी जय हो મને ધાવડીને ઓળખી લે ને કદાચ જો મારા બની જાય ને તો એને જગત પાસે નમવા દઉં અને એની આંખમાં તો આહુનું પડવા દઉં ને તેથી તો મને બાપા રૂપલાની દેવી મને બાપા રોખાની દેવીના નામનો બધા જગતમાં સાડીઓ જોડ્યો મારા બાપી નોગલા સુરદાસની દેવી છે ભાઈ આખરી મારી પાસે અંધાપો હતો પણ વીવી વરા હું જે ધણ સાયરા છે આપે લાકડી બની જાતી હતી આપે મારી નાની લાકડી બની મારા દાદા કે નો ગા પાને યાદી મારી ધાવડી ની ભીડીએ ધાવડી લાકડા બટા આ તો દેશ છે પણ કલાક દુનિયાના છેડે જાને અને હું ધાવડી કલાક કોઈ વિદાગરા હોય કોઈ કામણિયા બટા કોઈ મેલી વિદાનું કામણ કરી જાય અને કદાચ જો તારા એક સહત રૂવાને જો ડાક કરવા દઉં ને તેથી તમે જાપરાનો કણકો ખાઈ દો મને ધાવડીને હરામ થઈ જાય જી આજે આ જગ્યામાંથી દીવી આ જમવા ઉતરી છે મારા બાપ જહલાની મેલડી પણ એ કેની બોલીનો હિસાબ સમય તો ક્યાં મરી નાખ જાજો થયો છે આમ તો વરા દોઢ વરા થયા છે આજથી ના શોભો આ બજારની મારી પાસેની બજારે હાઈલા જતા છે
મરી કેડા સમી મરી કેડા સમી ધરમ સાંભળે મરી નાય કાયમ દેવીને ટપોરા મારો કાયમ નથી સાંભળતી પણ કોક દી તમારો અંતરનો હાથ હોય કોક દી સાંભળી જાય મરી નાય એ આજ તો આ તારાની ભેગામાંથી દેવી આમ જો નેજા રોપા છે ને પણ એક દી આ ટીંબો હતો આ ટીંબો ઉજળ બની ગયો ભાઈ મારો બાપ ભેલ્યો એના માર્ગે વહી ગયો આ તારાની ભેગા હોની એ જહલાની દીવી મારા બાપ જહલાની પોતાના પૈસા ભાઈ અને રાજકોટની જગ્યામાંથી રી તકનું લાવે તકનું ખાઈ મરી નાય રેવા હારું સાફ પણ ધર્મ હોય ને ધર્મ કોક દી ધર્મ ને દયા આવી જાય કોક દી ધર્મ ને વસ્તી સાંભળી જાય પણ ધર્મ ક્યાં જાય ઓ કયના જેવું જાણવું મળે એ એની ગતિ જાણે એની રતિ જાણે 3-4 ભાઈ હતા પણ એમાં મદરી રાજનો સમય બને હોવરાની ડોહલડી હાથમાં ખોખરી લાકડીનો ટેકો મરી મેરડી શિવલા ભાઈ રૂબરી શિવલા ઓ બડા મોટા વડવાડી દેવી ગહલાની મેરડી સો હાલ ને આપણે આયને તારાની જગા માથે આયને મના પ્રિય ગલીએ મારી જહલાની મેરડીની પેઢીએ બધા બાવા બાજી ગયા મારા ભાઈ નથી ભાઈ નથી માયા નથી ધન મળી ત્યાં આવી શું કરું એ મારી રાજ ધર્મ એમ નામ નથી મળતું રોવી રોવી રાજકોટની બજારું જોઈ નાખી છે તારી અણધારી આફતું આવે ને બની નાખ અંધારી કોટડી હોય પગમાં બેડી હાથે હથકડીનો સમય હોય માથે ખૂનના આરોપ આવી ગયા હોય બની નાખ એ કેદી ધર્મ સાંભળે મરે મારા બાપ જહલાની દીદી ભાઈ તો માયા મેલી દીધી જગતે માયા મેલી દીધી પણ મારી દહલાની મેલડી તે માયા મેલી દીધી પણ તેથી બોલી મને શિવલા બટા આજ તારાણાની જગ્યા માથે આજ અને બટા તો 1 કલાકની મારી બટા તો નિર્દોષ નું છોડાવું ને અને મારો હવાનો દી ઉગે અને જો આ તારાણાની જગ્યા માથે બટા લાવું ને તેથી માન જેવું ઘેલિયાના ભાગ લેવું દહલાની મેલડી આવી આજ દેવી આજે એક દોઢ વરે દેવી આમ જો આજે નો બોલીનો એક વ્યવહાર લઈને આવી છે શું લેવા મારી નાય કારણ કે આ જગ્યા માથે વગર વાગે મારી નાય પૂછી ગણગણિયું થાય ને ગુનો કર્યો હોય સજા મળે ને એ ગુનાનો પસ્તાવો ન હોય ભાઈ પણ લાખા બુઆ વગર ગુને ગરાશિયાનો દીકરા આવીને એમ કહેવાય શિવલાલ ઢોલનો જ્યાં ઘા ડુબરા હોય ને મરી નાય ડુબરા કેના પાસે રાવું કરે જગતમાં કોઈ ન રહે મરી દીદી બજારમાં ધોળનો ઘા કિલો લાઈફમાં દડ આહુણા પીડા મનમાં તો વિચાર આવ્યો કે આજ મારી દેવીમાં આમ જો
કાં તો મારા શિમલામાં ફેર પડ્યો કાં તો મારી જહલાની મેલડી રૂઠી ગઈ. મને આવો સમાજ મને દેખાડ્યો મારી દેવી મળે આ તો જગત કરી નહીં પણ આમ જો તારી મારી મેલડી અમારી વાતો કરાવી જગતમાં. ત્યાં શિવલો જહલાની દેવીનું નામ ધે છે વગર વાકે એનો ડુંગરો જાણી ઓલા કદાચ ઢોલનો ઘા કર્યો એની ક્યાં ગઈ આવો હૃદયમાં આસ્તો આવ્યો અને આવડી આ જગ્યામાંથી આવીને દેવીના પાલક હામું આવીને બહી ગયો. ધણીમલા હામું બહી પોતાનું જે દેવીનું બાનું હતું તો છોડીને ધણીમલા પાયે મેલી દીધું. જા મારી મેલડી મારી મેલડી મારી જોહલાની મેલડી મારા સુલા બટા હું જગતમાં હું કાળી નાગણી છું. મને નાગણીને ટકોરો નો મરાય બધા કે કદાચ જો મારી દેવી મારા વાહે બેઠી હોય ને મારા માથે તો ડુંગરો ધણી ઢોલનો ઘા કર્યો હોય મારી દેવી હોય તો એનો હિસાબ લેવા ન જાય. પણ તેથી મારા બાપ જહલાની દેવી બોલી હા બધા પણ જો કદાચ મારો સમય આવે અને એક દી જો આ કદાચ તારાણાની જગ્યા માથે તો ગાંડીઓ માર મેલી અને એક દી હું મેરડીનો હિસાબ ન લાવું તેથી તો આ જગ્યા માથે મારા નામનો કારો સાર્યો નામનો કારો સાર્યો. તમારી વસ્તી માથે તો ઢોલનો ઘા ન હોય પણ મારી જહલાની મેલડીનો બાના ધારી જો એને કદાચ ઢોલનો ઘા કર્યો પણ એક દીધો આ જગ્યા માથે જો નાગડા નાશ રમાડી જો નો લાવું અને એક દી મારો શિવલો કે હું મેલડી નો કરી દઉં ને તેથી તો મને જહલાની દેવીને ખાધેલા કોરિયા એનો મારો જહલાની મારી મેલડી હો મારી મેલડી હો. ધન છે મળી ધન છે કોઈના પાસે રાજા માયા હોય ને મળી કોઈને માયા ના જોર કોઈના પાસે રાજા દીકરા હોય દીકરા ના જોર હોય કોઈના પાસે રાજા ભાઈ હોય ભાઈ ના જોર હોય મળે એ અમે તો એક જ મળી તારા સિવાય મળી કેલા જોર બતાવી
પણ જામાના શિવલા આ જગ્યા માથે બધા એક દી ઉતારા પાણી આવી સૌને બધા પણ આ તાનાની જગ્યા માથે કોઈ મારી વસ્તી માથે બધા લાંબી આંગળીનો વ્યવહાર કરે અને જો દીકરીએ દીવો રેવા દઉં ને તેથી મને દહલાની દેવી હોય જાય લાખા ભુવાએ કીધું કે વડે ખાવા ખોરી જાય ખરેખર ભાઈ દેવી જ્યારે ખાવાનું માંગે ને ભુવા ઘરની માલીબા ટકનું અનાજ ન હોય જ્યારે શિવા બુઆ પેથિયા પાસે જ્યારે માયા હતી ધન હતી દેવીને જમાડવા બેઠો દેવી કે નથી ખાવું કે પેથિયા મારો સમય આવશે મારે ધાવડી ખાવું હોય છે ને એટલે પેથિયા તારા પાસે હમે આવી માંગી લે છે પણ ધીરે ધીરે આ સમય જવા મહિનો પેથિયા પાસે એમ જો ખાવા એક મુઠ્ઠી ઘરમાં અનાજ અને બસડા ને દાંતે ફોડવા દાણો નહીં બરોબર મદરી રાતનો સમય સાધન સાપરાની માલિબા પેથિયો હુતેલો મારી ધાવડી આવીને બોલે કે મારા પેથિયા મને જમાય ને મને ધાવડી મને જમાય ને અને ખરેખર દેવી હાથું થઈ અને ભલા મને કાંઈક દુઃખ જોવો ને દેવી દેવી આવી એના અમર નામ રાખી દે ભાઈ કે પેથિયા તું કેસ કે તારી પાસે કાઈ નથી હું એક પસેડી ભારું છું મને ધાવડીને અડાણે મેલી મેલી જમાય તમારી પસેડી કોણ અડાણે રાખે હટલા ગામનો નગર છે હરખલો વાણિયો અને હરખલા વાણિયાને હાટે જઈને મારો બાપ પેથિયો ઉભો રહ્યો કે બાપુ મારે મારી દેવીને જમાડવી છે મને નિવેદ આપો ને હરખલો વાણિયો બોલે કે પેથિયા તને નિવેદ તો દઉં પણ નિવેદના પૈસા ક્યાં કે બાપુ મારી પાસે માયા ધન તો નથી પણ એક મારી દેવીના નામનું બાનું છે મારી દેવીના નામનું બાનું અડાણે મેળવી મારે નિવેદ લેવા છે વાણિયાનો દીકરો હતો મનમાં વિચાર આવ્યો કે હાલે આને બાસમતી સોખામાં આને કમોતિયા સોખામાં શું ખબર પડે એ બાસમતી સોખાના બદલે કમોતિયા સોખા આપ્યા અને પેથિયો બોલે કે છે આ હવા પાલી જે નિવેદ છે ને મારી દેવીને આમ જો બાસમતી સોખા દો એમાં કમોતિયો સોખો નો હાલે આજે જે વાત કરી ને હરખલો વાણિયો દુકાન બાઈને નીકળીને હરખલા વાણિયાએ પેથિયાને ઢોલનો ઘા કર્યો ઓલા હવા છે નિવેદ હતા ને હવા પાલી નિવેદ ધૂળમાં ઢોરાઈ ગયા આય કમાયા હોલાની તાર પડી મરી દેવી મરી ગઈ મરી જેમાં શિવા ભુવને જેમ ઢોલનો ઘા કર્યો ને એમ જ પેથિયાનો ઢોલનો ઘા કર્યો હતો હડલાની બજારો રોવા મળી એમાં તારાની બજારો જોતી સિવાય પોતાના ઘરેથી પૂંજડી હતી બોલે પેથિયા શું આવી દેવી પૂજી કરવી તારા બસરને દાંતે ફોડવા દાણો નતો કરી દેવીને અડાણે મેલી નાખ તું જમાડવા બેઠો હોય અને વગર વાગે તો હરખલો માણ્યો તને ઢોલનો ઘા કરી જાતો હોય ને આવી ધાવડીને પૂજાય નહીં આના કરતા ભૂતડી ભૂતડી હાડ્યો આવો જ્યાં ટકોરો માર્યો પેથિયાના રૂમાને મારી ધાવડી આવી ઊભી રહ્યો રેવા દે મારી ભૂતડી રેવા દે એ હરખલા વાણિયાએ આમ જો મારા પેથિયાને ઢોલનો ઘા નહીં
પણ ઈ ગામ અને ધાવડીને કર્યો છે હો. પણ જા કના કાંઈથી જો મતરી રાતનો સમય થાય અને હવા વેતની નાગની બની જો રૂપિયા જેવડી ફેણ માની અને હરખડા વાણિયાને જો દહીં નો મારું ને તેથી તો પેથિયાના ભાગે ધાવડી પેથિયાના ભાગે ધાવડી મારી રણજાણ નાગરીને મારા દેવી છે ને દેવી લાકડી ધોકો લઈને મારવા નથી જતી. એનો હિસાબ તો ઈ લાવે પણ એવો વિશ્વાસ હોવો જોઈએ કે મારી દેવી લાજ છે ભાઈ. ભલામણ આપણી દેવી પૂજક સમાજમાં તો એવા અનેક દાખલા બની ગયા છે. અહીંથી જાદુ ગામ છેટું નથી, લાખાપુ અમારા માથક ગામ છે અને અમારા ઉગરેજીયા પરિવાર માતાજીના નોરતા છે, ડાકલી લઈને માતાજીના મોઢે ધૂરી રાખવા જતા છે અને પોતા પાસે કોયલો કડારો હોય છે, સિમની માલિપા માંડ્યો હોય છે ને ફૂગભાઈનો ગરાશિયો આવી અને મારા બા વેરિયાને એમ કે ભાઈ બે ધૂળનો ઘા કર્યો ને દેવી કેમ નું આવે હવે ભલામણ એ બે ધૂળનો ઘા કર્યા માથકની જગ્યા માથે આવી દેવીના સંદર્ભા દેવીના સાબકા શરીર લઈ અને રંગા કુએ દે દેવીને સમાધિ દઈ દીધી. સંદર્ભા સાબકા દે નાખી દીધા. શું લેવા કે મારી નાચ મારી વીર્યની દેવી મરી ગયો, મારી દેવીનો દાડો કરવો છે અને માથકની જગ્યા માથે મારી નાચ માથે કંકોતરા લખી અને માથકની જગ્યા માથે મારા બાપ વીર્યાએ એમ કે દેવીનો દાડો કર્યો અને પોતે ભગવો રંગાવી પાગલ મોલની લઈ અને વાદીની જમાતીની માલી પર હાલી નીકળો. એ કોકની ભક્તિ એવી કરાય કે આપણે આમનો માણા તો યાદ કરે પણ કોકની ધર્મ યાદ કરે. ભલા હોવરાની તો હલડી બની દિલ્હી શેરની માલી પર વીર્યા પાયે ગઈ. વીર્યા તારી દેવી નો મરું બેટા, હું તારા બાપની દેવી છું કે મારી દેવી હોય તો મારા માથે મારી કોઈ ઢોલનો ઘા કરી જાય એને મને ઢોલનો ઘા કર્યો તો વેતરી નાગડી બની કોઈ દહીં નો ગઈ હોય મારી દેવી મરી ગઈ. હાલ હાલ મારા વીર્યા હાલ જો હું હોયના પાથરમાં પગ મેલ અને જો એના 20 વર્ષના દીકરાની જો નનામી મળે ને તેથી માનજો વીર્યાના ભાગે દેવી આવી ગયો. મારી મેલડીનો એ સારો નો કરાય, મારી મેલડીનો સારો નો કરાય. મરીના એ ધર્મ કોઈ દુબરું નો હોય, દુબરો આપણો વિશ્વાસ છે. બરાબર ધર્મ છે ને ધર્મ એ તો વડવા જેથી જમાડતા તેદી એ હતી ને આજે ઈ છે. દુબળો આપડો ભરોસો નકર બાપની દીને ટપોરો મારે ટપોરે બાપ મારે. દોઢ વરે હિસાબ લાવી એવું નહીં, આ મારી કમાણી લાવી છું એવું નહીં, પણ આ તાલાણાની જગ્યા માથે બધા તો કોઈ લાખ માંડી જાય ને અને તો મારી વસ્તી માથે બધા
કોઈ લાગીઓ કદાચ કોઈ માયાના કોઈ જગતના જોર બતાવે અને જો આ તારાણાનો સીમાડો વટવા દઉં ને તેથી માનજે હું જહલાની મેરડી મરી ગઈ હતી ઓ જહલાની મેરડી મરી ગઈ હતી ઓ જહલાની ધનસે મળી ધનસે મારા બાપ જહલાની મેરડી ધનસે બા આમળી તારી વસ્તી નો આમ તો ભાવ હોય છે પણ અમને લાજ ને એવો ભાવ છે મારા બાપ જહલાની કોક દી મળી આંખમાં આંખું પડે ને કોક દી અંતર થી હાથ કરે ને પણ તને હાથ કરે મારી હાથ હુનો પડવા દેતી મારી મેરડી ધનસે મળી ધનસે મળી ધનસે